Hello students, once again welcome back in this session of elective accounting. Students, from today we are going to start with the last unit, that is unit number 4 of elective accounting. The name of the unit is leverage, right? Before we will start with the unit or understand the meaning of leverage, you need to understand the basic concept of raising the capital by the company, right? કોઈ પણ કંપની છે એ જ્યારે કંપની સ્ટાર્ટ કરે છે ત્યારે એ એના માટેના ફંડ્સ છે, જે મની છે, જે કેપિટલ છે, એ કઈ કઈ રીતે રેઝ કરી શકે, મેળવી શકે. There are various ways to raise the funds of company, right? So before we will understand the concept of leverage, we need to understand certain other concepts or terms, right? Here you can read, first of all, introduction is given. In all business unit, management aims at maximization of the return to the owner's capital, right? કોઈ પણ બિઝનેસ હોય ત્યાંનો જે મેનેજમેન્ટ છે, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ છે, એમનો અલ્ટિમેટ ઓબ્જેક્ટિવ શું હોય? હાઉ ટુ ઇન્ક્રીઝ ધ પ્રોફિટ, એન્ડ પ્રોફિટ વધવાથી થશે શું? ઇટ વિલ રેઝ ધ રિટર્ન ઓન ઓનર્સ કેપિટલ, રાઈટ? જે માલિકીની મૂડી છે, રાઈટ, એ કંપનીના જે ઓનર્સ છે, કંપનીના ઓનર્સ છે કોણ હશે સ્ટુડન્ટ્સ? They are called the shareholders, right? તમે 11th-12th standard થી સ્ટડી કરો છો that shareholders are the real owners of the company, right? Why? Because equity shareholders are investing their funds in a company. કોઈ પણ વ્યક્તિ છે એ કંપનીના જ્યારે શેર્સ પરચેસ કરે છે, ઇક્વિટી શેર્સ, at that time they will be called the owners of the company, right? તો જે ઇક્વિટી શેર હોલ્ડર્સ છે એમણે જે પણ કેપિટલ કંપનીમાં ઇન્વેસ્ટ કરેલ છે એમના ઉપર પૂરેપૂરું રિટર્ન મળે અને રિટર્ન કઈ રીતે વધારી શકાય, ઇટ વિલ બી ધ ઓનલી ઓબ્જેક્ટિવ ઓફ એની ટાઈપ ઓફ બિઝનેસ, રાઈટ? કોઈ પણ બિઝનેસનો ઓબ્જેક્ટિવ એ જ હોય કે એ લોકોના જે માલિક છે, જે ઓનર્સ છે, એમની કેપિટલ કે જે એમણે ઇન્વેસ્ટ કરેલ છે એમાં રિટર્નમાં વધારો કઈ રીતે થાય, રાઈટ? ફોર એક્ઝામ્પલ, ઇફ આઈ હેવ purchased the shares of rupees 20,000 of any company, right? મેં કોઈ કંપનીના 20,000ના શેર્સ છે પરચેસ કરેલા છે, ઇક્વિટી શેર્સ, રાઈટ? તો મારું કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કેટલું છે એ કંપનીમાં? 20,000નું, રાઈટ? એન્ડ આઈ વિલ ડેફિનેટલી એક્સપેક્ટ અ ગુડ રિટર્ન્સ ઓન ધેટ કેપિટલ, રાઈટ? કે જે મેં 20,000 ઇન્વેસ્ટ કરેલા છે એમાં હું સારું એવું રિટર્ન છે એ મેળવવાની એક્સપેક્ટેશન રાખીશ. રિટર્ન કઈ રીતે મળે? ઓન ઇક્વિટી શેર્સ યુ વિલ ગેટ ધ ડિવિડન્ડ, રાઈટ? ઇક્વિટી શેર્સ પર તમને શું મળશે? ડિવિડન્ડ, રાઈટ? તો મને સારું એવું ડિવિડન્ડ મળે, શેર્સના પ્રાઇસ ટાઈમે ટાઈમે ઇન્ક્રીઝ થતા રહે, રાઈટ? સો અલ્ટિમેટલી ઇટ વિલ રેઝ ધ રિટર્ન ઓન ઓનર્સ કેપિટલ. The essence of financial management also is to devise the capital structure in such a manner that the equity shareholders who bear the risk of business receive the maximum possible return, right? કોઈ પણ કંપની છે એમનું જે મેનેજમેન્ટ છે એમનું કેપિટલ સ્ટ્રક્ચર મીન્સ યુ માઇટ હેવ હર્ડ ધીસ ટર્મ, રાઈટ? આ ટર્મ તમે ઘણી બધી વાર સાંભળેલ હશે. કેપિટલ સ્ટ્રક્ચર મીન્સ મૂડી માળખું છે તમે કહેતા કે કંપનીએ ઇક્વિટી શેર્સ ઇસ્યુ કરેલ હોય, પ્રેફરન્સ શેર્સ ઇસ્યુ કરેલ હોય, ડિબેન્ચર્સ ઇસ્યુ કરેલ હોય. સો કંપનીનું કેપિટલ સ્ટ્રક્ચર એ બધી કંપનીનું ક્યારેય સેમ હશે નહીં. ઇટ વિલ બી ડિફરન્ટ ફોર ઇચ એન્ડ એવરી કંપની, રાઈટ? તો કંપનીનું કેપિટલ સ્ટ્રક્ચર એ રીતે ફ્રેમ કરેલ હોવું જોઈએ કે જેથી કરીને ઇક્વિટી શેર હોલ્ડર્સ કે જે રિસ્ક લે છે કંપનીમાં ઇન્વેસ્ટ કરવાનું, એમને મેક્સિમમ રિટર્ન છે મળી શકે. And for this purpose, the funds available at fixed rate of interest or dividend are used to finance the business. In other words, the business is not entirely financed through the issue of equity shares only, but to some extent it is financed also through the issue of debentures carrying a fixed rate of interest and preference shares carrying a fixed burden of dividends. Students, તમે 11th-12th standard થી સ્ટડી કરો છો કે ઇક્વિટી શેર્સ પર તમને શું મળે? ડિવિડન્ડ. પ્રેફરન્સ શેર્સ પર શું મળે? ડિવિડન્ડ. અને ડિબેન્ચર્સ પર શું મળે? ઇન્ટરેસ્ટ, રાઈટ? બટ ડિબેન્ચર્સ પરનું ઇન્ટરેસ્ટ અને પ્રેફરન્સ શેર્સ પરનું ડિવિડન્ડ એ કમ્પલસરી છે કોઈ પણ કંપની માટે પે કરવું, વેધર ધ કંપની વિલ અર્ન ધ પ્રોફિટ ઇન અ પર્ટિક્યુલર યર ઓર નોટ, રાઈટ? કંપની કોઈ વર્ષે પ્રોફિટ કરે કે ન કરે, બટ દે વિલ ઓર ઇટ વિલ હેવ ટુ પે ધ ડિવિડન્ડ
to preference shareholders and interest to the debenture holders as their return. એમને તમારે કમ્પલસરી એ પે કરવાનું રહે. સો ઇટ વિલ રેઝ ઓર ક્રિએટ ધ બર્ડન, રાઈટ, કે જેમના રેટ ઓફ ઇન્ટરેસ્ટ અને રેટ ઓફ ડિવિડન્ડ એ અગાઉથી શું હશે? ફિક્સ. અને ફિક્સ રેટથી તમારે એવરી યર પ્રોફિટ થાય કે ન થાય, બટ એ ડિવિડન્ડ અને ઇન્ટરેસ્ટ છે એ પે કરવાના રહેશે. બટ એટ ધ સેમ ટાઈમ ઇન કેસ ઓફ ઇક્વિટી શેર્સમાં આ કમ્પલ્ઝન છે નહીં. ઇક્વિટી શેર હોલ્ડર્સને ડિવિડન્ડ છે એ ક્યારે મળશે? વેન equity shareholders will get the dividend only when company will earn the profit. company profit earn કરશે, રાઈટ, એમાંથી ગવર્મેન્ટને ટેક્સ પે કરશે, ડિબેન્ચર હોલ્ડર્સને ઇન્ટરેસ્ટ પે કરશે, પ્રેફરન્સ શેર હોલ્ડર્સને ડિવિડન્ડ પે કરશે, અને એ પેમેન્ટ પછી જો લાસ્ટમાં પ્રોફિટ વધે છે then this profit will be distributed as a dividend among the equity shareholders. તો અને તો જ પછી એ જે પ્રોફિટ છે વધે છે લાસ્ટમાં એ જ ઇક્વિટી શેર હોલ્ડર્સને એઝ અ ડિવિડન્ડ તરીકે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે. અધરવાઇઝ ઇટ વિલ નોટ બી કમ્પલસરી ફોર ધ પબ્લિક કંપની ટુ પે એવરી યર ધ ડિવિડન્ડ ટુ ધ ઇક્વિટી શેર હોલ્ડર્સ, રાઈટ, કે પ્રોફિટ ન થાય તો ઇક્વિટી શેર હોલ્ડર્સને ડિવિડન્ડ ન પણ મળે, બટ પ્રેફરન્સ શેર હોલ્ડર્સ અને ડિબેન્ચર હોલ્ડર્સને ડિવિડન્ડ અને ઇન્ટરેસ્ટ કમ્પલસરી પે કરવાનું રહે એવરી યર, વેધર ધ કંપની વિલિંગ on the profit or not. ચલો આ બેઝિક કન્સેપ્ટ ક્લિયર થાય છે સ્ટુડન્ટ્સ, રાઈટ. If the rate of return on investment in business is higher than the rate of interest on debentures issued by the company, the earning per share goes up and therefore the company can distribute dividend at higher rate, right? Say for an example, કોઈ એક કંપની છે સ્ટુડન્ટ્સ કે જે કંપનીએ ડિબેન્ચર્સ ઇસ્યુ કરેલા છે, રાઈટ, તો ડિબેન્ચર્સ પણ કમ્પલસરી એમને ડિબેન્ચર હોલ્ડર્સને શું પે કરવાનું રહેશે? ઇન્ટરેસ્ટ, રાઈટ. એન્ડ ઇફ ધ કંપની હેઝ ઇન્વેસ્ટેડ ઇટ્સ ફંડ ઇન સમ અધર પાર્ટ, રાઈટ, કંપનીએ પોતાના જે ફંડ્સ છે એમનું ક્યાંક બીજે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે, તો એ ઇન્વેસ્ટમેન્ટની જે ઇન્કમ છે બટ ઓબ્વિયસ છે એ એમના ફંડ્સ ક્યાંક ઇન્વેસ્ટ કરે છે તો એમને એ ઇન્વેસ્ટમેન્ટ પર શું મળશે? રિટર્ન, રાઈટ. તો એ જે ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન છે એ તમારા ડિબેન્ચર ઇન્ટરેસ્ટ પેમેન્ટ કરતાં જો વધારે હશે તો કંપનીની જે અર્નિંગ પર શેર છે, અર્નિંગ પર શેર મીન્સ પ્રોફિટ પર શેર, રાઈટ, એ કંપનીની શું થશે? વધશે. દેટ મીન્સ કંપનીનો જે ઇન્ટરેસ્ટ એક્સપેન્સ છે ડિબેન્ચર હોલ્ડર્સ માટેનો એમના કરતાં કંપનીનું ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન કેવું થશે? હાઈ. દેન એન્ડ દેન ધ EPS ઓર અર્નિંગ પર શેર ઓફ એની કંપની ગોઝ હાઈ એન્ડ ધેરફોર the company can distribute dividends at higher rate. In this way, to use interest bearing securities along with the equity capital is called leverage. Now, very very important students, when any company issue preference shares or debentures along with the equity shares, જ્યારે કોઈ કંપની ઇક્વિટી શેર્સની સાથે સાથે પ્રેફરન્સ શેર્સ અથવા તો ડિબેન્ચર્સ પણ ઇસ્યુ કરે છે ત્યારે લિવરેજનો કન્સેપ્ટ છે એ આવે છે. હવે સમજાય છે? આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ, રાઈટ. વેન એની કંપની વિલ ઇશ્યુ ડિબેન્ચર્સ ઓર પ્રેફરન્સ શેર્સ અલોંગ વિથ ધ ઇક્વિટી શેર્સ, એટલે કે એનું કેપિટલ સ્ટ્રક્ચર શું થઈ ગયું છે? ડિવાઇઝ. આખું કમ્બાઇન્ડ કેપિટલ સ્ટ્રક્ચર છે. એમના કેપિટલ સ્ટ્રક્ચરમાં કોઈ એક સિક્યોરિટી નથી, પણ કેવી છે? મલ્ટિપલ સિક્યોરિટી. ઇક્વિટી શેર્સ પણ ઇસ્યુ કરેલ છે, ડિબેન્ચર્સ પણ ઇસ્યુ કરેલ છે, પ્રેફરન્સ શેર્સ પણ ઇસ્યુ કરેલ છે, એટસેટ્રા. સો વેન in a capital structure of company, fixed interest bearing security means what? Fixed interest bearing security means કે એવી સિક્યોરિટીઝ કે જેમના ઉપર કમ્પલસરી કંપનીએ ઇન્ટરેસ્ટ ઓર ડિવિડન્ડ પે કરવાનું રહે. અને એ ક્યારે બને? જો કંપનીએ ડિબેન્ચર્સ ઇસ્યુ કરેલ હોય તો એમના પર ફિક્સ્ડ રેટથી કમ્પલસરી ઇન્ટરેસ્ટ પે થશે, અને જો પ્રેફરન્સ શેર્સ ઇસ્યુ કરે તો એમના પર એવરી યર કમ્પલસરી ફિક્સ રેટથી ડિવિડન્ડ પે થશે, રાઈટ. સો ફિક્સ્ડ ઇન્ટરેસ્ટ બેરિંગ સિક્યોરિટીઝમાં કઈ બે સિક્યોરિટીઝ આવશે? નંબર 1 એક તો આવશે ડિબેન્ચર્સ અને સેકન્ડ આવશે પ્રેફરન્સ શેર્સ, એટલે કે એમના ઉપર તમારે ફિક્સ્ડ રેટથી રિટર્ન છે પે કરવાનું થશે, રાઈટ. તો જ્યારે ઇક્વિટી શેર્સની સાથે સાથે તમે આવી કોઈ સિક્યોરિટી ઇસ્યુ કરો છો, એટ દેટ ટાઈમ ધ કન્સેપ્ટ ઓફ લિવરેજ વિલ કમ ઇન ટુ એક્ઝિસ્ટન્સ. ઇઝ ઇટ ક્લિયર સ્ટુડન્ટ્સ? આ સમજાય છે, રાઈટ.
Now we will learn the definition of leverage. Read the second paragraph. In the words of Jesse Van Horn, leverage may be defined as the employment of an asset or fund for which the firm pays a fixed cost or fixed return. Leverage means what? જ્યારે કંપની એવા ફંડ્સ ઇશ્યુ કરે, એવા કોઈ એ રીતે ફંડ્સ છે રેઝ કરે, રાઈટ? કંપનીને કેપિટલ જોઈએ છે, મૂડી જોઈએ છે બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે, તો ત્યારે એ એવી રીતે એમના ફંડ્સ છે રેઝ કરે કે જેમના ઉપર એને ફિક્સ્ડ રેટથી કંઈક રિટર્ન છે પે કરવાનું થતું હોય, રાઈટ? ફોર એક્ઝામ્પલ ડિબેન્ચર્સ ઓર પ્રેફરન્સ શેર્સ, કે જો કંપની પ્રેફરન્સ શેર્સ ઇશ્યુ કરીને કે ડિબેન્ચર્સ ઇશ્યુ કરીને ફંડ રેઝ કરે છે બિઝનેસ માટેના, તો આ સિક્યોરિટીઝ એવી છે કે એમના ઉપર કમ્પલસરી ફિક્સ રેટથી તમારે રિટર્ન છે એમને પે કરવાનું થશે, રાઈટ? So, whenever in the capital structure of the company, preference shares or debentures are issued, at that time it can be said as the leverage, right? The leverage is also described as by some as trading on equity. Leverage ને ઘણા લોકો શું કહે છે? It can be called as trading on equity also. તમે ઇક્વિટી પર ટ્રેડિંગ કરો છો. વાય? બિકોઝ તમે ઇક્વિટીની સાથે સાથે કઈ સિક્યોરિટીઝ પણ ઇશ્યુ કરો છો? ફિક્સ્ડ ઇન્ટરેસ્ટ બેરિંગ સિક્યોરિટીઝ મીન્સ ડિબેન્ચર્સ ઓર પ્રેફરન્સ શેર્સ. So, it becomes clear that if the company is not required to pay a fixed cost or return, there will be no leverage. Students, read the sentence again. Very important, right? એનો મિનિંગ શું થાય? કે જે કંપની પ્રેફરન્સ શેર્સ કે ડિબેન્ચર્સ ઇશ્યુ નથી કરતી, ઓનલી ઇક્વિટી શેર્સ ઇશ્યુ કરે છે, તો એ કંપનીમાં લિવરેજ નથી. ધેર વિલ બી નો લિવરેજ. વાય? બિકોઝ કંપનીને કોઈ ફિક્સ્ડ રિટર્ન પે કરવાનું બર્ડન નથી. કે ડિબેન્ચર્સ છે તો એના ઉપર કમ્પલસરી ઇન્ટરેસ્ટ પે કરવાનું થશે, પ્રેફરન્સ શેર્સ છે તો એના ઉપર કમ્પલસરી ડિવિડન્ડ પે કરવાનું થશે. નોટ એટ ઓલ, રાઈટ? એટલે જ્યારે કંપનીના કેપિટલ સ્ટ્રક્ચરમાં ડિબેન્ચર્સ ઓર પ્રેફરન્સ શેર્સ ન હોય, at that time there will be no leverage. Now next, leverage is the result of use of funds carrying fixed cost or fixed return. In other words, leverage is the use of funds having a fixed cost. Leverage શું છે? તો કે use of funds having a fixed cost. તમે એ રીતે ફંડ રેઝ કરો છો કે જેમના ઉપર તમારે ફિક્સ્ડ કોસ્ટ પે કરવાની થશે. ફિક્સ્ડ કોસ્ટ મીન્સ જેના ઉપર તમારે ફિક્સ્ડ રિટર્ન, કમ્પલસરી રિટર્ન છે એ પે કરવાનું થશે. ઇન ઓર્ડર ટુ રેઝ return available to owners. So, students, again very important, the decision regarding the capital structure is the most important financial decision. અને એટલા માટે જ whenever any new company will start, it is very important for it to create or design a capital structure properly. એમનું capital structure છે એ properly designed કરેલ હોવું જોઈએ, right? The decision concerning the issue of debentures or preference shares carrying a fixed burden along with the issue of equity shares which impose an uncertain and unstable burden on the company is known as the capital structure decision. Like કે equity shares ની સાથે debentures issue કરવા કે પછી preference shares issue કરવા કે પછી બંને issue કરવા, એ જે decision લેવાનું છે, that decision can be called as the capital structure decision. જેના તમે capital structure decision છે કહી શકો છો. This decision can have the significant impact on the rate of return available to the equity shareholders and also on the degree of risk bear by them, right? એને લીધે થશે શું? Whenever any company will issue the preference shares or debentures, એમના ઉપર તમારે ફિક્સ્ડ રિટર્ન છે પે કરવાનું થશે. ઇન્ટરેસ્ટ ડિબેન્ચર હોય તો ઇન્ટરેસ્ટ, પ્રેફરન્સ શેર્સ હોય તો dividend. You need to pay them the compulsorily, and that's why only it will create or raise more risk on equity shareholders. Why? Because equity shareholders ne dividend ક્યારે મળશે? Only after the payment of preference shareholders and debenture holders. Debenture holders ને ઇન્ટરેસ્ટ અને પ્રેફરન્સ શેર હોલ્ડર્સ ને ડિવિડન્ડ પે કર્યા પછી જ જો કોઈ પ્રોફિટ વધે તો અને તો જ એ જ ઇક્વિટી શેર હોલ્ડર્સને એઝ અ ડિવિડન્ડ તરીકે તમે ડિસ્ટ્રીબ્યુટ કરો છો, રાઈટ? સો ઇટ વિલ રેઝ ધ ડિગ્રી ઓફ રિસ્ક ઓન ધી પાર્ટ ઓફ ઇક્વિટી શેર હોલ્ડર્સ. ઇઝ ઇટ ક્લિયર? રાઈટ? આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ? ઓકે. નાઉ
Capital structure must be so framed that a balance may be achieved and maintained between the return on equity shares on the one hand and degree of risk they impose on the other, right? And that is why, students, it is very important for any company to design or frame the capital structure properly. ખાલી equity shares પણ ન ઇસ્યુ કરવા જોઈએ, ઓનલી પ્રેફરન્સ શેર્સ કે ડિબેન્ચર્સ પણ ન ઇસ્યુ કરવા જોઈએ. એક બેલેન્સ્ડ કેપિટલ સ્ટ્રક્ચર તમારું હોવું જોઈએ, રાઈટ, which will involve a various type of security which will give the balance to the company, right? Okay, so this is the basic introduction part. But from this introduction, at least you should be clear કે leverage ક્યારે આવે, when in the capital structure of the company fixed interest bearing securities are also issued along with the equity shares. કે જ્યારે કોઈ પણ કંપનીમાં ઇક્વિટી શેર્સની સાથે ડિબેન્ચર્સ કે પ્રેફરન્સ શેર્સ કે જે ફિક્સ્ડ ઇન્ટરેસ્ટ બેરિંગ સિક્યોરિટીઝ છે એ તમે ઇસ્યુ કરો તો ને તો જ લિવરેજનો કન્સેપ્ટ છે એ આવે. જો પ્રેફરન્સ શેર્સ કે ડિબેન્ચર્સ ઇસ્યુ નથી કરતા then there will be no leverage, right? Now students, our next topic is types of leverage. Okay, before we will move ahead, let me tell you, students, if you don't have the textbook, you can read from here. જો ટેક્સ્ટબુક નથી તો તમે અહીંયાથી રીડ કરી શકો છો. whenever you will be given the textbook, જ્યારે પણ તમને ટેક્સ્ટબુક આપવામાં આવશે, at that time you can read this theory from the textbook as well. તમે ત્યાંથી પણ રીડ કરી શકશો, રાઈટ? એન્ડ આ જે થિયરિટિકલ કન્સેપ્ટ છે એ જો તમે લખવા હોય then you can write it in your book also, right? Now our next topic is types of leverage. Basically, students, there are 3 types of leverage. Okay, now students, again I repeat, this unit is very important. આ યુનિટ છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. વાય? બિકોઝ સપોઝ તમે અત્યારે સ્ટડી નથી કરતા, then in TY also you will have to know the concept of leverage. ત્યારે પણ તમને લિવરેજનો કન્સેપ્ટ છે ક્લિયર હોવો જોઈએ in TY also, right? or for the further study. કે આ કન્સેપ્ટ ખ્યાલ નહીં હોય તો ચાલશે નહીં. ઓકે, basically there are 3 types of leverage. Number 1, operating leverage. Number 2, financial leverage. And number 3, combined or fixed leverage. Now one by one we will learn all types of leverage. આ બધાના તમારે meaning, concept, formulas એ યાદ રાખવાના રહેશે, right? Now let's see. Number 1, operating leverage. There are certain fixed expenses in the business which do not change with the level of output or sales. એવા કેટલાક ફિક્સ્ડ એક્સપેન્સીસ હોય સ્ટુડન્ટ્સ બિઝનેસમાં કે જે તમે પ્રોડક્શન વધારો કે ઘટાડો, સેલ્સ વધારો કે ઘટાડો, એ એક્સપેન્સીસમાં કોઈ ચેન્જ થાય નહીં. એન્ડ દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ ધ ફિક્સ્ડ એક્સપેન્સ. આ ખ્યાલ આવે છે, રાઈટ? યુ માઇટ હેવ લર્ન ધીસ કન્સેપ્ટ ઇન ઇકોનોમિક્સ. તમે ઇકોનોમિક્સમાં આ કન્સેપ્ટ બહુ પહેલેથી સ્ટડી કરો છો કે ફિક્સ્ડ કોસ્ટ, ફિક્સ્ડ એક્સપેન્સીસ એટલે શું? તમારું પ્રોડક્શન વધે કે ઘટે, પણ જો તમારા એક્સપેન્સમાં કોઈ ચેન્જ ન થતો હોય then that expense will be called as fixed expense, right? They remain constant in the short run. short run માં, that means ટૂંકા ગાળા માટે આ એક્સપેન્સીસ કેવા છે? constant. constant means fixed. Let's take one example. એક એક્ઝામ્પલ લઈએ. ફેક્ટરી બિલ્ડિંગ રેન્ટ. તમે એક કંપની ચલાવો છો, રાઈટ? જે બિલ્ડિંગમાં પ્રોડક્શન થાય છે એ પ્રોડક્શન માટેનું બિલ્ડિંગ તમે રેન્ટ પર રાખેલ છે. એવરી મંથ યુ આર પેઇંગ ધ 20,000 રૂપીઝ રેન્ટ ટુ ધ ઓનર ઓફ ધ બિલ્ડિંગ. એવરી મંથ તમે બિલ્ડિંગના ઓનરને 20,000નું રેન્ટ છે એ પે કરો છો. નાવ સપોઝ કંપની છે એમનું પ્રોડક્શન ઘટાડી દે છે અથવા તો પ્રોડક્શન વધારી દે છે, ઓર વી કેન સે પ્રોડક્શન સ્ટોપ કરે છે, રાઈટ? બટ છતાં પણ એટ ધ એન્ડ ઓફ ધ મંથ the owner of the building will ask you for the rent. એ તમારી પાસે રેન્ટ લેશે જ. વાય? બિકોઝ એમને તમારા પ્રોડક્શન સાથે કોઈ લેવા દેવા છે નહીં. તમારું પ્રોડક્શન વધે કે ઘટે એના લીધે ફેક્ટરી બિલ્ડિંગનું જે રેન્ટ છે એમાં કોઈ ચેન્જીસ છે એ થશે નહીં. ઇટ વિલ રિમેન ફિક્સ્ડ ઇન અ શોર્ટ રન. ટૂંકા ગાળા માટે આ એક્સપેન્સ કેવો છે? ફિક્સ, રાઈટ?
વાય નોટ ઇન ધ લોંગ રન? લોંગ રનમાં કેમ નહીં? તો કે મે બી કે 10 or 12 years અથવા તો એનાથી પણ વધુ કદાચ તમે લોંગ ટર્મ માટે આ બિલ્ડિંગ રાખેલ હોય તો આફ્ટર લોંગ ટાઈમ ધ ઓનર ઓફ ધ બિલ્ડિંગ મે ચાર્જ અ લિટલ બીટ હાયર રેન્ટ ફ્રોમ યુ, રાઈટ? કે પહેલાં 20,000 ચાર્જ કરતા હતા, આફ્ટર 5 years he will definitely demand some more rent like 22,000 per month, 25,000 per month. So we can see fixed expense will remain fixed in a short run. ટૂંકા ગાળામાં આ બધા એક્સપેન્સીસ કેવા રહેશે? ફિક્સ. બટ ઇન ધ લોંગ રન maybe it will be the variable expense, right? Now due to these expenses operating profit increase more rapidly than the volume of sales. અને એટલે જ આ ફિક્સ્ડ એક્સપેન્સના લીધે જ તમારો જો ઓપરેટિંગ પ્રોફિટ છે, નાવ વોટ ઇઝ ઓપરેટિંગ પ્રોફિટ? ઓપરેટિંગ પ્રોફિટ એટલે શું એ આપણે સમજીએ, રાઈટ? તમારા ફિક્સ્ડ એક્સપેન્સને લીધે તમારો જે ઓપરેટિંગ પ્રોફિટ છે એ તમારા સેલ્સ કરતાં પણ વધુ ઝડપથી વધે છે. દેટ મીન્સ તમે જે પણ સેલ્સ કરો છો એમના કરતાં પણ સપોઝ તમારું 20,000 સેલ્સ હતું આ મંથમાં, નેક્સ્ટ મંથમાં તમારું સેલિંગ વધી જાય છે, 25,000નું સેલિંગ તમે કરો છો, બટ ઓપરેટિંગ પ્રોફિટ છે એ ડ્યુ ટુ ધ કેપિટલ ફિક્સ્ડ એક્સપેન્સીસ એ સેલ્સ વોલ્યુમ કરતાં પણ વધુ ઝડપથી વધે છે. ફોર એક્ઝામ્પલ, કરંટ મંથમાં તમે 20,000 રૂપીઝનું સેલિંગ કરો છો ત્યારે તમારો પ્રોફિટ થાય છે ઓપરેટિંગ પ્રોફિટ 5,000. નેક્સ્ટ મંથ તમારું સેલિંગ વધીને થાય છે 25,000, તો તમારો પ્રોફિટ છે એ થાય છે 9,000, રાઈટ? દેટ મીન્સ તમારા સેલ્સ કરતાં તમારો ઓપરેટિંગ પ્રોફિટ એ વધુ ઝડપથી વધે છે, રાઈટ? દેન ધીસ સિચ્યુએશન, આ જે સિચ્યુએશન છે, ધીસ ઇઝ કોલ્ડ ઓપરેટિંગ લિવરેજ. એને તમે શું કહેશો? ઓપરેટિંગ લિવરેજ. ચલો આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ, રાઈટ? કે ડ્યુ ટુ ધ ફિક્સ્ડ એક્સપેન્સીસ ધ ઓપરેટિંગ પ્રોફિટ વિલ ઇન્ક્રીઝ more rapidly than the volume of sales. તમારા સેલ્સ કરતાં તમારો ઓપરેટિંગ પ્રોફિટ છે વધુ ઝડપથી વધે છે. Why? Due to the fixed expenses, right? Okay, now we'll take one example, right? Read over here. For example, fixed cost in a firm amount to rupees 50,000 and total variable cost of 5,000 units produced are rupees 1 lakh and per unit variable cost is rupees 20. If sales price is rupees 40 per unit, the firm's profit will be as under. Students, before we will take this example, આ એક્ઝામ્પલ લઈએ પહેલાં તમને ફિક્સ્ડ એક્સપેન્સ એટલે શું એ ખ્યાલ આવી ગયો. નાવ you need to understand what is variable expense. Variable expense means the expense which will change or which will vary according to the level of output, right? તમારું પ્રોડક્શન વધે છે તો એક્સપેન્સ વધે, તમારું પ્રોડક્શન ઘટે છે તો એક્સપેન્સ ઘટે. એ એક્સપેન્સને તમે શું કહી શકો? વેરિયેબલ એક્સપેન્સ, રાઈટ? ફોર એક્ઝામ્પલ, મટીરિયલ એક્સપેન્સ. કરંટ મંથમાં તમે 5,000 યુનિટ્સ પ્રોડ્યુસ કરો છો તો એના માટે જે મટીરિયલ જોઈએ એના કરતાં નેક્સ્ટ મંથ સપોઝ તમે 9,000 યુનિટ્સ પ્રોડ્યુસ કરો છો, દેટ મીન્સ તમારું પ્રોડક્શન છે તમે શું કરો છો? વધારો છો. તો બટ ઓબ્વિયસ છે વધુ પ્રોડક્શન કરો તો મટીરિયલ પણ કેવું જોઈએ એમના માટેનું? વધુ. રો મટીરિયલ છે કેવું જોશે? વધારે. સો પ્રોડક્શન વધે છે તો મટીરિયલ એક્સપેન્સ વધે છે, પ્રોડક્શન ઘટે છે તો રો મટીરિયલ એક્સપેન્સ ઘટે છે. દેન રો મટીરિયલ એક્સપેન્સ વિલ બી કોલ્ડ એઝ વેરિયેબલ એક્સપેન્સ ફોર ધ ફર્મ, રાઈટ? ઓકે, અહીંયા તમને એક્ઝામ્પલમાં શું કહે છે? કંપનીની ફિક્સ્ડ કોસ્ટ છે 50,000 અને વેરિયેબલ કોસ્ટ છે 1 લાખ રૂપીઝ, અને આ એક્સપેન્સીસ કર્યા પછી તમે કેટલા યુનિટ્સ છે પ્રોડ્યુસ કરો છો? 5,000 યુનિટ્સ. 5,000 યુનિટ્સ પ્રોડ્યુસ કરવાની વેરિયેબલ કોસ્ટ છે તમને આપેલ છે 1 લાખ રૂપીઝ એન્ડ પર યુનિટ વેરિયેબલ કોસ્ટ ઇઝ રૂપીઝ 20. એક યુનિટ પ્રોડ્યુસ કરવાની વેરિયેબલ કોસ્ટ કેટલી આપે છે? 20 રૂપીઝ. If sales price is rupees 40 per unit, the firm's profit will be as under. જો selling price per unit 40 rupees છે, then what will be the operating profit of the company, right? See the calculation. Calculation જુઓ. First of all, to find out the operating profit, we will need to identify the total sales. તમને પહેલાં ટોટલ સેલ્સ છે એ ખ્યાલ હોવો જોઈએ.
ટોટલ સેલ્સ રેવન્યુ ઇન્ટુ બ્રેકેટ નંબર ઓફ યુનિટ્સ કેટલા પ્રોડ્યુસ કરે છે 5000, રાઈટ, અને પર યુનિટ સેલિંગ પ્રાઇસ કેટલી રાખેલ છે સ્ટુડન્ટ્સ 40 રૂપીસ. સો 5000 યુનિટ્સ મલ્ટીપ્લાય 40 રૂપીસ પર યુનિટ. સો ટોટલ સેલ્સ ઓફ ધ કંપની ઇઝ 2 lakh rupees. નાવ ફ્રોમ દેટ સેલ્સ યુ નીડ ટુ ડિડક્ટ ધ ફિક્સ્ડ કોસ્ટ. તમારે ટોટલ સેલ્સમાંથી ફિક્સ્ડ કોસ્ટ છે એ માઇનસ કરવાની છે, વિચ ઇઝ ઓલરેડી ગિવન ઇન ધ ક્વેશ્ચન. જે તમને ક્વેશ્ચનમાં આપેલ છે ફિક્સ્ડ કોસ્ટ ઇઝ 50,000. સો માઇનસ 50,000. નાવ આફ્ટર ડિડક્ટિંગ ધ ફિક્સ્ડ કોસ્ટ યુ નીડ ટુ ડિડક્ટ ધ વેરિયેબલ કોસ્ટ. એ માઇનસ કર્યા પછી તમારે શું માઇનસ કરવાની થશે વેરિયેબલ કોસ્ટ, જે તમને અહીંયા ડિરેક્ટલી આપેલ છે. કેટલી છે તો કે 5000 યુનિટ્સ માટેની વેરિયેબલ કોસ્ટ છે ટોટલ 1 lakh રૂપીસ, રાઈટ. સો રાઇટ ડાઉન 1 lakh, રાઈટ. આ બંને તમે માઇનસ કરો છો, સો યોર ઓપરેટિંગ પ્રોફિટ વિલ કમ 50,000 રૂપીસ. સો what is operating profit? From the total sales you will deduct the fixed and variable expense both, then after only you will get the operating profit, right. Now here I have taken one example so you will get the better idea, right. Now let us examine the impact of 20% increase in sales. Suppose students આ જ એક્ઝામ્પલ કે જે આપણે અહીંયા સ્ટડી કરેલ છે એમાં એક ચેન્જ કરવામાં આવે કે ઇમ્પેક્ટ ઓફ 20% ઇન્ક્રીઝ ઇન સેલ્સ. કે જો આ એક્ઝામ્પલમાં જે તમને સેલ્સ આપેલ છે એ સેલ્સમાં 20% વધારો થાય છે, 20% સેલ્સ છે ઇન્ક્રીઝ થાય છે, તો એને લીધે તમારા પ્રોફિટ પર શું ઇમ્પેક્ટ આવશે, એને લીધે તમારા પ્રોફિટમાં શું ચેન્જ આવશે. લેટ્સ સી, રાઈટ. ટોટલ સેલ્સ રેવન્યુ, ઓકે, અહીંયા શું છે 20% increase in sales, right. Okay students, 5000 યુનિટ્સ છે પ્રોડક્શનના, એમાં 20% નો વધારો થાય છે, તો 5000 ના 20% કેટલા થશે 1000 યુનિટ્સ. દેટ મીન્સ તમારું પ્રોડક્શન છે 20% શું થાય છે વધે છે, રાઈટ. સો હવે પ્રોડક્શનના યુનિટ્સ કેટલા તો કે નોટ 5000 બટ ઇટ વિલ બી 6000. પર યુનિટ સેલિંગ પ્રાઇસ શું છે 40 રૂપીસ. So now my total sales will be 2,40,000 rupees. That means તમારા પ્રોડક્શનમાં જે 20% વધારો થાય છે એને લીધે આ સેલિંગમાં પણ શું થાય છે વધારો. નેક્સ્ટ, હવે તમે માઇનસ શું કરો છો ફિક્સ્ડ કોસ્ટ. એ તમને એઝ ઇટ ઇઝ આપેલ છે ક્વેશ્ચનમાં 50,000 રૂપીસ. એન્ડ વેરિયેબલ કોસ્ટ પર યુનિટ ઇઝ ગિવન 20 રૂપીસ. પર યુનિટ વેરિયેબલ કોસ્ટ શું છે 20 રૂપીસ. હવે તમને ખ્યાલ છે સ્ટુડન્ટ્સ, અહીંયા જે ટોટલ વેરિયેબલ કોસ્ટ હતી 1 lakh એ કેટલા યુનિટ્સ માટેની હતી 5000 યુનિટ્સની. અહીંયા તમારું પ્રોડક્શન 20% વધી ગયું છે, દેટ મીન્સ ઇટ વિલ ચેન્જ ટુ 6000. તો એ 6000ની ટોટલ વેરિયેબલ કોસ્ટ કઈ રીતે મળે, રાઇટ ડાઉન ઇન ધ બ્રેકેટ 6000 યુનિટ્સ મલ્ટીપ્લાય પર યુનિટ વેરિયેબલ કોસ્ટ ઇઝ ₹20. સો ધ ટોટલ વેરિયેબલ કોસ્ટ વિલ કમ 1,20,000 rupees. Now deduct the fixed cost and variable cost from the total sales. So a minus karo છો, so your operating profit will come 70,000 rupees. Now see the change. Observe karo students, observe the change. તમારું પ્રોડક્શન તમે ખાલી 20% વધારો છો, એને લીધે તમારા પ્રોફિટમાં 20,000નો ડિફરન્સ છે આવે છે. બિફોર ચેન્જ તમારો ઓપરેટિંગ પ્રોફિટ હતો 50,000, બટ આફ્ટર ધ ચેન્જ યોર પ્રોફિટ વિલ રેઝ ટુ ₹70,000. તમારો પ્રોફિટ છે શું થઈ જાય છે વધી જાય છે. ચલો આ ખ્યાલ આવે છે સ્ટુડન્ટ્સ, રાઈટ. રીડ ધ પેરેગ્રાફ. ઇટ ઇઝ ક્લિયર દેટ 20% increase in sales leads in increase of profit from 50 to 70,000. તમારા પ્રોડક્શનમાં 20% વધારો કર્યો તો એ રીતે તમારા પ્રોફિટમાં કેટલો ચેન્જ આવી ગયો તો કે ડિરેક્ટલી 50,000માંથી પ્રોફિટ વધીને કેટલો થઈ ગયો 70,000. સો ઓપરેટિંગ leverage depends on the proportion of fixed operating expenses in total operating expenses of the firm. If there are no fixed operating expenses, that will be no operating leverage. અને એટલા માટે સ્ટુડન્ટ્સ operating leverage it is fully dependent on the fixed expense of the business.
કંપનીનો જે ફિક્સ્ડ એક્સપેન્સ છે એના ઉપર ડિપેન્ડ રાખે છે. જો કંપનીમાં કોઈ ફિક્સ્ડ એક્સપેન્સ ન હોય તો ઓપરેટિંગ લીવરેજ હશે નહીં. નાવ સ્ટુડન્ટ્સ, ધીસ ઇઝ ધ ફોર્મ્યુલા ઓફ ઓપરેટિંગ લીવરેજ. આ ફોર્મ્યુલા તમારે ખાસ યાદ રાખવાની છે. DOL મીન્સ વોટ? ડિગ્રી ઓફ ઓપરેટિંગ લીવરેજ ઇક્વલ્સ ટુ C ફોર કન્ટ્રીબ્યુશન. અને કન્ટ્રીબ્યુશન કઈ રીતે મળે સ્ટુડન્ટ્સ? ધ ફોર્મ્યુલા ઓફ કન્ટ્રીબ્યુશન ઇઝ સેલ્સ માઇનસ વેરિયેબલ કોસ્ટ. રાઈટ? એની ફોર્મ્યુલા શું છે? સેલ્સ માઇનસ વેરિયેબલ કોસ્ટ. This is the formula of contribution. Now, the full form of EBIT. EBIT means earnings before interest and taxes, or we can call it profit before interest and taxes. Right? So this is the formula of operating leverage. DOL equals to C upon EBIT. Students, આ અત્યારે લખવાની રિક્વાયરમેન્ટ નથી. રાઈટ? ઓકે. તમારે ખાલી શું લખવાનું છે? ઓપરેટિંગ લીવરેજ ફોર્મ્યુલા અને એમના ફિલ ફોર્મ. રાઈટ? ચલો અહીં સુધી ક્લિયર સ્ટુડન્ટ્સ? આ ખ્યાલ આવે છે? સો ટુડે we will learn, or we learned the basic introduction of the leverage, and then after started with the first type of leverage, and it was operating leverage. Right? આજે આપણે અહીં સુધી રાખીએ છીએ. In the next lecture I will discuss the another type of leverages, and then after we'll start with the practical examples. Thank you very much and have a nice day.